હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે જોઈએ તો કે ચેપ્ટર 2 ની અંદર જે આપણે ટૂંકા પ્રશ્નોની શરૂઆત કરેલી છે તેની અંદર જે થોડાક થિંકિંગ બેઝ ઉપરના હોય એટલે કે જે આપણે થોડાક વિચારવા સમ હોય છે તેવા પ્રશ્નોની ચર્ચા કરીએ. અત્યારે મુખ્યથી 5 રકમ લખી છે એની સાથે જે કોઈ જરૂરી છે તેની સાથે ચર્ચા કરીશું. સૌથી પહેલી રકમ આપણે જોઈએ તો અહીંયા આગળ કીધું છે કે p of x બરાબર x वर्ग प्लस k माइनस 9x प्लस k माइनस 1. સૌથી પહેલું જોઈ લે આ દ્વિઘાત બહુપદી છે. દ્વિઘાત બહુપદીમાં x વર્ગનો સહગુણક જે ધન હોય તો ઉપરની તરફ ખુલ્લો પરવલય આકારે આપણને આલેખ મળે એવું કહી શકાય. હવે તો કે અહીંયા આગળ જે પ્રશ્ન કીધો છે એ મુજબ આપણે જોઈએ. શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર સમાન હોય એટલે કે જે માહિતી આપી છે તેને આપણે સમજી અને ખાલી વિચારીને લખવાની છે. એવું કહેવામાં આવે છે કે શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર સમાન છે. શૂન્યનો સરવાળો એટલે -b/a અને શૂન્યનો ગુણાકાર એટલે c/a. આ બંને કેવા કીધા છે? સમાન. હવે અહીંયા આગળ જોઈએ તો બંનેના છેદમાં શું આવે છે? a. બંને બાજુએ સમાન છે એટલે કેન્સલ થાય. હવે -b એટલે તો કે x નો સહગુણક ને x નો સહગુણક કયો છે? તો કે k - 9 અને c એટલે અચળ પદ k - 1. માઈનસ ની અંદર આવો તો -k + 9 -k + 9 = k - 1. k વાળું પદ k બાજુ લઈ લો તો -k + k થઈ જશે જમણી બાજુ જાય તો એટલે k + k એટલે 2k. -1 છે તમે ડાબી બાજુ લાવો તો 9 + 1 એટલે કે 10. તો 10 = 2k ને તેથી k બરાબર 5 એટલે કે k ની કિંમત કેટલી છે? તો કે 5. શું યાદ રાખવાનું? તો કે જે આપણને કીધું હોય એ સૂત્ર આપણે લેવાનું. શૂન્યનો સરવાળો એટલે -b/a દ્વિઘાત બહુપદી હોય અને શૂન્યનો ગુણાકાર એટલે c/a. બંને કેવું લેવાનું કીધું? સમાન. એટલે આપણે સમાન લઈ લીધું. બરાબરની નિશાની. a અને a કેન્સલ કર્યા, b અને c ની કિંમત મૂકી એટલે આપણને k મળે છે. હવે તો એક અહીંયા આગળ એક થોડો પ્રશ્ન અલગથી લખેલો છે. જો x2 - 18x k નું 107 હોય એટલે કે અહીંયા આગળ તમને એવું કહે છે કે બહુપદીનું શૂન્ય 7 છે. શૂન્ય 7 હોય એનો અર્થ થાય કે તમે x ની બદલે 7 મૂકો તો બરાબર કરી અને જવાબ 0 મળે. તમને કહે છે કે જો એનું શૂન્ય 7 હોય તો k બરાબર 77 થાય. આ વિધાન સાચું છે કે ખોટું તે જણાવો. આ વિધાન સાચું છે કે ખોટું એટલે કે સત્ય કે અસત્ય છે એ આપણે કહેવાનું છે. તો આપણે x ની બદલે કેટલા મૂકવાના? 7 મૂકવાના અને k ની કિંમત મેળવવાની છે. x ની બદલે 7 મૂકો તો 7 નો વર્ગ એટલે કે 49 માઈનસ 18 એટલે 126 પ્લસ k એટલે કે 49 માઈનસ 126 k બરાબર શું થાય? તો કે 0 અને આપણે k મેળવવા છે. અહીંયા આગળ આપણે બાદબાકી કરીએ તો 49 ને 126 એટલે -77 થાય અને -77 છે જમણી બાજુ જશે તો કેવા થઈ જશે? તો કે પ્લસ એટલે કે k બરાબર 77. તમને પ્રશ્નમાં પણ એવું કીધું કે k બરાબર 77 તો વિધાન કેવું છે? સત્ય છે. હવે ઇન કેસ કે અહીંયા આગળ તમને k -77 તો તમારો જવાબ કેવો હશે? તો કે વિધાન અસત્ય છે. હવે આપણે બીજો પ્રશ્ન જોઈએ. p of x બહુપદી ax3 + bx2 + cx + d સ્વરૂપે હોય. જ્યાં આગળ 3 ઘાત વાળી બહુપદી હોય તો એનો આલેખ આપણને વક્ર મળે છે. ત્રિઘાત બહુપદીના 3 શૂન્ય હોય આલ્ફા, બીટા અને ગામા. તેની અંદર એક શૂન્ય 0 હોય. એક શૂન્ય 0 એટલે કે આપણે માની લઈએ કે ધારો કે આલ્ફા 0 છે. આપણે સ્વીકારી લઈએ કે આલ્ફા 0 હોય તો બાકીના બે શૂન્યનો ગુણાકાર એટલે કયું મેળવવાનું? તો કે બીટા અને ગામાનો ગુણાકાર મેળવવાનો છે. જ્યારે તમને બે શૂન્યનો ગુણાકાર પૂછેલો હોય તો આપણી પાસે સૂત્ર બે શૂન્યના ગુણાકાર વાળું લેવાય એટલે કે આલ્ફા બીટા, બીટા ગામા, ગામા આલ્ફા બરાબર. તો કે બે શૂન્યના ગુણાકારનો સરવાળો હોય તેની માટેનું સૂત્ર છે c/d એટલે કે c/a. હવે અહીંયા આગળ આલ્ફા જે આપણે કેટલા મૂકવાના છે? 0. આલ્ફા 0 મૂકો એટલે ગુણાકાર 0 થઈ જાય.
બીટા અને ગામા તો એની અંદર આપણી પાસે કોઈ કિંમત નથી એટલે એ ગામા એમ નામ આવશે. અહીંયા આગળ આલ્ફા મૂકો એટલે આલ્ફા અને ગામાનો ગુણાકાર કરો તો શું થઈ જાય 0. એટલે કે બીટા અને ગામા બે શૂન્યનો ગુણાકાર કેટલો મળ્યો તો કે c/a. એટલે કે જે અહીંયા આગળ પ્રશ્ન પૂછેલો બાકીના બે શૂન્યનો ગુણાકાર કેટલો થશે તો કે c/a થશે જો એક શૂન્ય તમને 0 કીધેલો હોય તો. હવે આની અંદર પાછો એક પ્રશ્ન અલગથી મૂકેલો છે. જો બે શૂન્ય 0 હોય એટલે કે તમને એવું કહી દે કે ત્રિઘાત બહુપદી છે તેના બે શૂન્ય 0 એટલે કે એક આલ્ફા 0 છે ને એક બીટા 0 હોય તો આના ઉપરથી c = d = 0 એટલે કે c અને d બંને 0 થાય કે ન થાય વિધાન સાચું છે કે ખોટું એ આપણે કહેવાનું છે. તો આપણે જોઈએ સૌથી પહેલું જે આપણી પાસે સૂત્ર હતું શૂન્યનો સરવાળો એટલે આલ્ફા + બીટા + ગામા એનું સૂત્ર હતું -b/a. ત્રિઘાત બહુપદીમાં બીજું સૂત્ર આલ્ફા બીટા બીટા ગામા ગામા આલ્ફા બે શૂન્યના ગુણાકારનો સરવાળો c/a અને શૂન્યનો ગુણાકાર એટલે કે -b/a. હવે આપણે વિચારતા જઈએ કે બે શૂન્ય 0 કીધો એટલે આપણે એવું સ્વીકારીએ કે આલ્ફા અને બીટા બંનેની કિંમત આપણે 0 લઈ લઈએ અને એના ઉપરથી c અને d ની કિંમત ધન છે કે ઋણ છે એ આપણે કહેવાનો પ્રયત્ન કરીએ. જો બે શૂન્ય 0 હોય એટલે કે આલ્ફા અને બીટા 0 છે, આલ્ફા અને બીટા 0 એટલે આ 0, અહીંયા આગળ બીટા 0 છે. એવી જ રીતે અહીંયા આગળ જોવો તો આલ્ફા 0 એટલે કે આખું પદ 0 થઈ ગયું. 0 = c/a મળ્યું. 0 બરાબર શું મળ્યું? c/a. હવે નિયમ મુજબ ક્યારેય તે ભાગાકારમાં 0 હોઈ શકે નહીં એટલે કે a તો 0 થાય નહીં. આનો બીજો અર્થ થઈ જાય કે c હંમેશા શું હોય? 0 હોય તો જ જવાબ 0 મળે, નહીતર મળી શકે નહીં. હવે તો કે અહીંયા આગળ શૂન્યનો ગુણાકાર બે 0 હોય એટલે કે આલ્ફા અને બીટા 0 હોય તો 0 વાળો અહીં ગામાનો ગુણાકાર કરો તો એ પણ 0 થાય એટલે 0 = -b/a. એ 0 શક્ય નથી એટલે કે d બરાબર શું હોય તો કે 0, તો જ જવાબ 0 મળે. એટલે કે આપણને મળે છે c પણ 0 અને d પણ 0 એટલે કે આ વિધાન કેવું છે તો કે સાચું છે. હવે તો કે ત્રીજો પ્રશ્ન એવા જ પ્રકારનો પૂછેલો છે. બહુપદી p(x) ને g(x) વડે ભાગો ને તો ભાગફળ શૂન્ય મળે એટલે કે ભાગફળ જ નથી મળતું. તો p(x) અને g(x) ની ઘાત હવે ભાગફળ ન મળતું હોય. હવે અહીંયા આગળ માની લ્યો કે x ની 6 ઘાત વાળું કોઈ પદ છે. અહીંયા આગળ તમે 5 ઘાત મૂકો તો તમને ભાગફળ કંઈક મળે. અહીંયા તમે કોઈ સંખ્યા 2 મૂકો તો તમને કંઈક ભાગફળ મળે. પણ જો તમે અહીંયા આગળ જે તમને ઘાત કીધી હોય એની કરતા વધારે સંખ્યા g(x) માં રાખો એટલે કે તમારી જે ભાજક બહુપદી જેની ઘાત તમે વધારો છો, ભાજક બહુપદીની ઘાત જે ભાજ્ય બહુપદી કરતા વધારે હોય તો જ તમને ભાગફળ 0 મળે અને અહીંયા જે પદ હોય એ તમને ક્યાં મળે તો કે શેષ બહુપદીમાં મળે. એટલે કે p(x) અને g(x) ની ઘાતની સરખામણી કરવાની હતી તો જ્યારે ભાગફળ શૂન્ય મળે એવું ક્યારે શક્ય હોય તો કે g(x) બહુપદીની ઘાત વધારે હોય એટલે કે g(x) ની ઘાત એ p(x) ની ઘાત કરતા વધારે હોય એટલે કે g(x) ની ઘાત > p(x) ની ઘાત. નીચેનો ચોથો પ્રશ્ન આની જેવો પૂછેલો છે. x² + bx + c બહુપદીને px નો ઘન qx નો વર્ગ + rx + s વડે ભાગાકાર કરો એટલે કે તમારી ભાજક બહુપદી જે g(x) છે તે px3 + qx² + rx + s અને px બહુપદી x² + bx + c. તમારી પાસે ભાજ્ય બહુપદીમાં x² વાળું છે જ્યારે ભાજકની અંદર x ઘન વાળું પદ હોય
એટલે કે તમને ભાગફળ ન મળતું હોય તો અહીંયા આગળ જે બહુપદી હોય તે આખી શું કહેવાય તો કે શેષ બહુપદી કહેવાય. એટલે કે શેષ બહુપદી કોણ થઈ જશે તો કે p of x બહુપદી પોતે એટલે કે x² + bx + c. એટલે કે શેષ શું મળશે તો કે ax² + bx + c. છેલ્લો પ્રશ્ન, જો કોઈ બહુપદીનો આલેખ x અક્ષને ફક્ત એક જ બિંદુમાં છેદે અથવા તો સ્પર્શે તો તે બહુપદી દ્વિઘાત ન હોય. હવે જ્યારે કોઈ પણ બહુપદીનો આલેખ x અક્ષને છેદે કે સ્પર્શે એના ઉપરથી ફક્ત એના વાસ્તવિક ઉકેલ નક્કી થાય છે, બહુપદીની ઘાત આપણે નક્કી કરી શકતા નથી. એટલે કે તમને જો આવો આલેખ મળે તો આ પરવલય આકાર છે જે x અક્ષને બે વખત છેદે છે એવું તમે માનો, પરંતુ ઘણી વખત આલેખ છે તે x અક્ષને ફક્ત એક જ બિંદુમાં સ્પર્શતો હોય એવો પણ મળી શકે તો એ પણ દ્વિઘાત બહુપદી હોઈ શકે, કારણ કે તે ફક્ત એક જ ઉકેલ ધરાવતી પૂર્ણ વર્ગ દ્વિઘાત બહુપદી હશે. એટલે કે આ પૂર્ણ વર્ગ દ્વિઘાત બહુપદીનો આલેખ ફક્ત x અક્ષને એક જ વખત છેદે. એટલે કે તમે એવું સ્પષ્ટપણે ન કહી શકો કે જો એ સ્પર્શે તો તે દ્વિઘાત બહુપદી ન હોય, દ્વિઘાત બહુપદી હોઈ શકે. એટલા માટે આ વિધાન કેવું છે તો કે અસત્ય છે, કારણ કે દ્વિઘાત બહુપદી આલેખ આપણને મળી શકે છે જે એક જ બિંદુએ છેદે તેવો દ્વિઘાત બહુપદીનો આલેખ આપણે દોરી શકીએ. એટલે કે જે મુખ્ય થોડાક કંઈક તમે વિચારવાનો પ્રયત્ન કરો તો આની અંદર બધામાં જવાબ મળે એવો હતો. મુખ્ય તો કે વિચારવાની ક્ષમતા, શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર સમાન -b/a c/a. એક શૂન્ય 0 કીધું એટલે વિચારી લેવાનું કે આલ્ફા 0 છે, બાકીના બેનો ગુણાકાર પૂછ્યો તો ગુણાકાર વાળો સંબંધ કેમ આવે તો કે બે શૂન્યના ગુણાકારમાં આવે આલ્ફા બીટા બીટા ગામા ગામા આલ્ફા. એટલે કે અહીં આગળ આલ્ફા 0 મૂકી દઈએ, બાકીની કિંમત વિચારીએ તો બીટા ગામા આપણને c/a મળી ગયું. પછી તો એની અંદર જે પ્રશ્ન પૂછ્યો કે બે શૂન્યને 0 લઈ લો, બે શૂન્ય 0 લઈ લો છો તો c અને d ની કિંમત, તો c અને d છે એ ફક્ત કેમ આવે 2 અને 3 માં જ આવતું, એટલે પહેલું છે પછી વિચારવાનું રહેતું નથી. તો આપણે આની અંદર કિંમત મૂકીને આવું ક્યારે શક્ય બને તો કે c અને d 0 હોય તો જ આનો જવાબ 0 થાય, નહીં તો થઈ શકે નહીં. એટલે વિધાન સત્ય હતું. પછી ઘાત જોઈ, ઘાતની અંદર હંમેશા યાદ રાખવાનું કે ભાજક બહુપદી ની ઘાત વધારે હોય તો તમને ભાજ્ય બહુપદી છે તે જે શેષ મળશે અને ભાગફળ 0 મળશે. બીજું એ કેસ કે એની અંદર એક પ્રશ્ન અલગથી એવો પણ પૂછી શકાય કે તમે x ની 6 ઘાત વડે બહુપદી ને x ની 5 ઘાત વડે ભાગાકાર કરો છો, x ની 5 ઘાત વડે ભાગાકાર કરો છો તો ભાગફળની અંદર વધુમાં વધુ x ની ઘાત કેટલી હોઈ શકે. એટલે કે x ની 6 ઘાત વડે કોઈ બહુપદી છે એને આપણે x ની 5 ઘાત વડે ભાગાકાર કરીએ છીએ તો ભાગફળમાં વધુમાં વધુ x ની ઘાત કેટલી શક્ય હોય તો કે 1 ઘાત શક્ય હોય, કારણ કે x ની 6 ઘાત છે એમાં x ની 5 મૂકો તો x ની ઉપર કેટલી ઘાત મળે 1. એટલે કે એ પણ એક સાથે નોટ ડાઉન કરો. પછી તો કે આ પણ ઉપરના જેવો જ પ્રશ્ન હતો અને છેલ્લો તો કે આલેખ ઉપરથી જોયું, કારણ કે આનો આલેખ છે એ સુરેખ હોય તો એક જ વખત છેદે એવું કહી શકાય, પરંતુ દ્વિઘાત માટે એક બિંદુએ સ્પર્શે એવો આલેખ આપણને મળી શકે છે. એવી જ રીતે ત્રિઘાતમાં પણ થઈ શકે કંઈક આલેખની અંદર કે x અક્ષને ફક્ત એક જ બિંદુએ છેદતો હોય અથવા તો સ્પર્શતો હોય. એટલે કે આજના લેક્ચરની અંદર આપણે જે મુખ્ય થોડા થિંકિંગ બેઝના પ્રશ્ન હતા તેની ચર્ચાઓ કરી. મોટાભાગનું ચેપ્ટર હવે તો પૂર્ણ થઈ ગયું. જો કોઈને કાંઈ પણ આની અંદર ચેપ્ટર 2 ની અંદર રિલેટેડ કોઈ પણ પ્રશ્ન હોય તો તમે જરૂરથી કોન્ટેક્ટ કરી અને જણાવી શકો. જય હિન્દ, જય ભારત.